Dear student, we are doing Can you install love lesson? That is unit 1, read 1. Now, in that, the lady customer she tries to install love, and the customer service representative he advises her how she can install love. Now, the customer service representative first of all asks her to look at her heart. Her heart check again, and then okay, she finds heart. But as she starts installing love install કરવાનું શરૂ કરે, there are some programs running, કેટલાક program ચાલતા છે, and the programs running are past her low esteem, grudge and resentment. They are negative emotions. પાસ્ટ એટલે ભૂતકાળમાં કંઈ અડબનાવ બનેલા હોય, કંઈ ખોટું લાગેલું હોય, કોઈ સાથે ઝઘડો લડાઈ થયો હોય, એ લો એસ્ટીમ આપણે ન કરી શકીએ એવી હીન ભાવના, ગ્રજ રોષ કે અણગમો, અને રિસેન્ટમેન્ટ એ નફરત કે ઘૃણા. સો she had some problems અને કેટલાક આવા સમસ્યાઓ છે, આવા પ્રોગ્રામ ચાલતા છે. બટ ડઝન્ટ મેટર, આવા પ્રોગ્રામ ચાલતા હોય તો પણ તમે લવ ઇન્સ્ટોલ કરી શકો. કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ આવું કહે છે. Okay, once love install, એક વખત love install થાય, past hard and low esteem will easily deleted. એ તરત delete થઈ જશે, doesn't matter, એ કંઈ વાંધો નહીં. But she has to install or invoke forgiveness, not exit. Forgiveness કામે લગાડવું પડે to delete grudge and resentment. બીજાને માફ કરો તો જ તમારા મગજમાંથી રોષ કે અણગમો નીકળી જાય, રિસેન્ટમેન્ટ નફરત ને ઘૃણા નીકળે. અને એ આવું કામ કરે છે, ફોરગિવનેસને કામે લગાડે, ગ્રજ રિસેન્ટમેન્ટ નીકળી જાય, લવ ઇન્સ્ટોલ્સ થાય. બટ સી ફાઇન્ડ્સ ધ પ્રોબ્લેમ 412 error. Error 412. What does that mean? 412 આ એરર છે. હવે આનો અર્થ શું થાય એમ કહે છે. ઓકે, ડઝન્ટ મેટર. પાછો કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ સેઝ કંઈ વાંધો નહીં. It is a common error that the love runs on the external part, external heart, that is external part of the heart, but does not run on the internal part of the heart. એવું કહે છે. અને આ એરર જે છે 412, that is 1 person, any person, 2 એટલે 412 પોતાના માટે પણ, આ પર્સન છે, પોતાના માટે પણ વ્યક્તિ. જ્યારે વનનો ઉપયોગ પ્રોનાઉન તરીકે થતો હોય તો એ વ્યક્તિ બતાવે છે. 412, વી હેવ ટુ ટેક કેર ઓફ અવર સેલ્ફ. આપણે આપણી કાળજી લેવાની, આપણને આપણી પડી હોવી જોઈએ. વી હેવ ટુ લીવ ફોર અવર સેલ્ફ. સૌથી પહેલાં આપણે કલ્યાણ કરવાનો જો કોઈ વિચાર કરે, ઇફ યુ થિંક અબાઉટ ધ બેટરમેન્ટ ઓફ એની પર્સન, ઇઝ ધ પર્સન ઇઝ અવર સેલ્ફ. જો આપણે કોઈનું કલ્યાણ કરવાનો વિચાર કરતા સૌથી પહેલાં પોતાની જાતનું, બરાબર, એ પોતાની જાતનું સૌથી પહેલાં કલ્યાણ કરવાનું, પછી વિચાર કરો કલ્યાણ કરવાની વાત હોય, યોર ફેમિલી, આપણી ફેમિલી, દેન નેક્સ્ટ સોસાયટી, પછી સમાજનું કલ્યાણ કરવાનો વિચાર કરવાનો, પછી દેશનું વિચારજો. દેશનું એમ નથી કહેતો કે દેશનું નહીં વિચારવાનું, પણ દીકરાઓ કે જ્યારે તમે ગ્રેજ્યુએશન કે અભ્યાસ પૂરો કરીને નોકરી માટે બહાર નીકળશો, યુ વિલ હેવ સમ પ્રોબ્લેમ્સ. તમને કેટલીક સમસ્યા નડશે. નોકરી માટે રિઝર્વેશન હોય, એવા સંજોગો હોય, અથવા તો તમે થોડોક કેટેગરી પાછળ આવતા હોય, તમારી પાસે બ્રાઇબ લાંચ માગે, આ બધી સમસ્યા નડશે. ત્યારે તમે વિચાર કરશો દેશ માટે જીવવું કેટલું વાજબી છે કે કેમ. હું એમ નથી કહેતો કે દેશ માટે નહીં વિચારું, પણ સૌથી પહેલાં વી હેવ ટુ થિંક ઓફ અવર સેલ્ફ. બરાબર, આપણે સૌથી પહેલાં આપણી કાળજી રાખવાની, પછી બીજાને સાચવીએ. નાઉ શી ડઝ ધેટ. આ પ્રોગ્રામ 412 એરરની વાત છે. પછી લવ ઇન્સ્ટોલ થાય એટલે આ 412 નો અર્થ થાય લવ યોર મશીન ફર્સ્ટ, લવ યોર સેલ્ફ ફર્સ્ટ. હવે આપણે આગળ વાંચીએ છીએ. સો વોટ શુડ આઈ ડુ? આવા મેસેજ મળે તો શું કરીએ? કસ્ટમર એવું પૂછે છે. ઓન પેજ નંબર 2, સેકન્ડ કોલમમાં, customer service representative says that can you find the directory called self acceptance. પછી એને પૂછે સેલ્ફ એક્સેપ્ટન્સ, પોતાની જાતનો સ્વીકાર કરવાનો, જેવા છે તેવા.
ઉપરવાળાએ આપણને જેવા વાળ આપેલા છે તેવા જેવા કાન, નાક, દાંત આપેલા હોય, કેટલાકને દાંત ફેંગ હોય આવતા હોય, કેટલાકના મોટા દાંત હોય. ઓકે, ભગવાને જે આપેલા છે એમાં કોઈ ફેરફાર થઈ શકે નહીં. વી હેવ ટુ એક્સેપ્ટ અવર સેલ્ફ એક્સેપ્ટન્સ. વી હેવ શોર્ટકમિંગ્સ, ડ્રોબેક્સ, આપણી કેટલીક ખામીઓ હોય, ખૂબી હોય, જે હોય તેનો સ્વીકાર કરવો. કસ્ટમર સેઝ યસ, હા, ઓકે, સેલ્ફ એક્સેપ્ટન્સ એને મળે છે એની કમ્પ્યુટરમાં. કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ સેઝ એક્સલન્ટ. આ સેલ્ફ એક્સેપ્ટન્સ તમારી પાસે હોય, ફોરગિવનેસ હોય, બીજાને માફ કરવાની તમારી તૈયારી હોય, તમે જેવા છો તેમાં સ્વીકાર કરવાની તમારી તાકાત હોય, તો કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ સેઝ એક્સલન્ટ, યુ આર ગેટિંગ ગુડ એટ ધીસ. કસ્ટમર સેઝ થેન્ક યુ. પછી આગળ પાછો કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ કહે છે યુ આર વેલકમ, ક્લિક ઓન ધ ફોલોઈંગ ફાઇલ્સ એન્ડ ધેન કોપી ધેમ ટુ ધ માય હાર્ટ ડિરેક્ટરી. અને પછી કહે છે કેટલીક ફાઇલને માય હાર્ટ ડિરેક્ટરીમાં કોપી કરવાનું છે. દે આર પોઝિટિવ ફાઇલ એન્ડ દેટ ઇઝ ફોરગિવનેસ. અને એ છે ફોરગિવનેસ. ફોરગિવનેસ પછી સેલ્ફ એસ્ટીમ, સ્વમાન. બીજું છે સેલ્ફ એસ્ટીમ. સેલ્ફ અને એસ્ટીમ એટલે માન, સ્વમાન. ત્યાર પછી રિયલાઇઝ વર્થ. આપણી જે કંઈ કાબેલિયત છે એ આપણે ઓળખવાનું. રિયલાઇઝ વર્થ. જે કંઈ આપણી કાબેલિયત છે, આવડત છે, ખૂબી છે, ઓળખવાનું. એન્ડ ગુડનેસ. અને થોડી કલ્યાણની ભાવના પણ રાખવી પડે, ભલાઈ પણ રાખવી પડે, હોવું જોઈએ. The system will overwrite any conflicting file and begin patching any faulty programming. Okay, એક વખત લવ ઇન્સ્ટોલ થાય, આ બધું હોય, માય હાર્ટ ડિરેક્ટરીમાં ઇન્સ્ટોલ થાય, તો પછી આ બધી કોઈ પણ આ બધી ફાઇલ નેગેટિવ, કન્ફ્લિક્ટિંગ ફાઇલ, ફોલ્ટી પ્રોગ્રામિંગ, એને તમે ડિલીટ કરી શકશો. From all directories and then copy your recycle bin afterwards to make sure it is completely gone and never comes back. અને ઓકે, એ તમારા બિનમાંથી નીકળી જવું જોઈએ. એન્ડ દેટ ઇઝ સેલ્ફ ક્રિટિક. અને એ જે છે નેગેટિવ છે. સેલ્ફ ક્રિટિક એ દેટ ઇઝ થિંકિંગ લો ઓફ યોરસેલ્ફ. પોતે કંઈ ન કરી શકો એવું જ્યારે વિચારો, નેગેટિવ થોટ્સ અબાઉટ વન પર્સન, કોઈ પણ વ્યક્તિ વિશે નેગેટિવ થોટ્સ આપણે ન કરી શકીએ એવું જે માનવું એ સેલ્ફ ક્રિટિક. અને આ સેલ્ફ ક્રિટિકને કમ્પ્લીટલી ડિલીટ કરવી પડે. સો હિયર ઇટ ઇઝ યુ નીડ ટુ ડિલીટ સેલ્ફ ક્રિટિક .exe from all directories. બધી ડિરેક્ટરીમાં સેલ્ફ ક્રિટિક ડિલીટ કરવું પડે. then copy your recycle bin, empty your recycle bin. અને recycle bin માંથી પણ આ સેલ્ફ ક્રિટિક કે જે નેગેટિવ થોટ્સ છે બધું કાઢવું પડે. afterwards to make sure, પછી ખાતરી કરી લેવાની, it is completely gone and never comes back. આ બધું નીકળી ગયું અને આ સેલ્ફ ક્રિટિક પાછું નહીં આવે, વિચાર કરવાનો. કસ્ટમર says go, got it, મળે, આ બધું ડિલીટમાં નાખે. ઓકે, my heart is filling up with neat files. હવે my હાર્ટમાં આ જે પોઝિટિવ ફાઇલ ઇન્સ્ટોલ કરેલી છે એટલે heart is filling up with really neat files. એ બધી પોઝિટિવ ફાઇલ છે અને પોઝિટિવ ફાઇલમાં નંબર આવે છે સ્માઇલ. smile.mpg is playing on my monitor right now and it shows that warmth.com, બીજું છે warmth અને જરાક ઉષ્મા, હુફાળું વાતાવરણ લાગે, જરાક સારું લાગે ફિલિંગ. અને ત્રીજું છે પીસ, શાંતિ લાગે. એન્ડ કન્ટેન્ટમેન્ટ. અને ચોથા નંબર પર કન્ટેન્ટમેન્ટ, સંતોષ. આ પોઝિટિવ ફાઇલ are copying themselves all over my heart. આ બધું all over her heart she can copy. Customer service representative says the love is installed and running. હવે લવ ઇન્સ્ટોલ થઈ ગયો દેખાય છે, આ પોઝિટિવ ફાઇલ છે. લવ ઇઝ ઇન્સ્ટોલ એન્ડ કોપિંગ. આ જો જીવનમાં થોડુંક હસવાનું પણ, વોર્મથ, ઉર્જા રાખવાની, ઉષ્મા રાખવાની, શાંતિ રાખવાની એન્ડ સંતોષ રાખવાનો.
આ બધું હોય ઇટ મીન્સ દેટ યુ લવ યોર સેલ્ફ, યુ લવ ધ સોસાયટી. તમે તમારી જાતને પ્રેમ કરો, તમારા સોસાયટીને પ્રેમ કરો, સોરી યોર ફેમિલી, યોર સોસાયટી, યોર નેશન. તમે આ લવ પ્રેમ તમારામાં છે અને તમે સારું જીવન જીવી શકો. Then love is installed and running. You should be able to handle it from here. One more thing before I go. પાછું એક વખત કહે છે કે વાત ખાસ જાહેર કરે. કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ યસ પૂછે, શું વાત છે? કસ્ટમર પૂછે અને કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ સેઝ ધેટ લવ ઇઝ ફ્રીવેર. એ સમજાવે છે લવ ઇઝ ફ્રીવેર. It is not a kind of software, it is not a kind of hardware. કોઈ હાર્ડવેર સોફ્ટવેર નથી, એ ફ્રીવેર છે. Be sure to give it and its various modules to everybody you meet. Okay, be sure, ખાતરી કરી લેવાની, ચોક્કસ રહેવાનું. To give it, બીજાને વહેંચતા રહેવાનું. Love is a freeware, you have to give it, બીજાને વહેંચતા રહેવાનું, share it. હવે ખરેખર લવનો અર્થ થાય કે and share. When you care something a lot, જ્યારે તમે વધારે કાળજી લેતા હોય કોઈક વસ્તુની, કોઈ વ્યક્તિની, you love it. અને તમે તમારી ફિલિંગ શેર કરી શકતા હોય, you love it. પછી પાછા ચર્ચા કરીશું. Love is a freeware, be sure to give it. એ વહેંચતા રહેવાનું અને એનો અર્થ જ પાછો છે love is care and share. And it's a various modules, division in modules, ડિવિઝન ભાગ ટુ એવરીબડી યુ મીટ. જુદી જુદી રીતે પ્રેમ વહેંચતા રહેવાનું. Then they will in turn share it with other people and they will return some really neat modules back to you. And when you share love, you will get love in return. તમે બીજાને જે કંઈ વહેંચો તે તમને પરત મળે. કોઈને તમે ગાળ આપતા હોય, ગાળ દેતા હોય તો પછી સામેવાળો થોડું તમારા વખાણ કરવાનો છે, ગાળ જ આપે ને, સ્વાભાવિક છે. અને તમે જો સારા દેખાતા હોય, સારા બનતા હોય તો they also share love to you. Customer says last line, I will thank you for your help. Thank you. Once more, the final word love means care and share. તમારા મમ્મી પપ્પા કંઈક તમને જુએ એટલે તરત લઈ આવે તમારા માટે, એના ખર્ચો માંડીવાર તમારા માટે. મીન્સ દેટ યોર પેરેન્ટ્સ લવ યુ. ઓકે, કંઈક હોય તો તમારા મમ્મી પપ્પા વિચાર કરે કે દીકરા દીકરી ખાસ એમ કંઈ રાખી મૂકે. દે શેર, ઇટ મીન્સ દેટ દે લવ યુ. વેન દેટ ઇઝ કેર એન્ડ શેર, દેટ ઇઝ લવ. રાઈટ? થેન્ક યુ. હવે ક્વેશ્ચન એન્ડ આન્સર આપણે બીજા લેસનમાં જોઈશું. ઓકે, થેન્ક યુ.